The city of Ahmedabad is a palimpsest. It is a city with an abundance of overlays in its culture, commerce, places, and people. Separated on the two banks of river Sabarmati, the old and new parts of Ahmedabad are connected by legacies, spaces, and experiences. The heart of the city beckons its residents to experience the intricate maze of these interconnected systems. Ahmedabad's history is best understood through its oral tales, legends, and myths that pass on from generation to generation. Listen to the people of Ahmedabad talk straight from their hearts and share unedited expressions of themselves. This is our story. Story of the place through its people and tales of a city through its citizens. અમદાવાદ જ્યારે વર્લ્ડ હેરિટેજ સિટી બન્યું ત્યારે ઘણી બધી વસ્તુઓ જાણવા મળી જે જનરલી જાણવા નથી મળતી, એટલા માટે કે રાણકી વાવ અથવા જાપાને પાવાગઢની વર્લ્ડ હેરિટેજ સાઇટ ગુજરાતમાં હતી ત્યાં સુધી આપણે એવું જ સમજતા હતા કે બિલ્ડિંગ્સ, એના મોન્યુમેન્ટ્સ, એનું આર્કિટેક્ચર, એની કાર્વિંગ અથવા એનું સેટઅપ જે છે એ વર્લ્ડ હેરિટેજ છે. એટલે એમાં જ વર્લ્ડ હેરિટેજ વેલ્યુ છે, એટલે કે બિલ્ડ જે આસ્પેક્ટ છે, ટેન્જિબલ આસ્પેક્ટ છે, જેમાં વર્લ્ડ હેરિટેજ વેલ્યુ છે. અમદાવાદ જ્યારે વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ થયો ત્યારે ફક્ત મોન્યુમેન્ટ્સ નહીં પણ આખું જ કોટ વિસ્તાર, એટલે આખું જ આપણું વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે આપણે આવ્યા. પહેલાં આપણે એટલું જ કહ્યું કે વર્લ્ડ હેરિટેજ સિટી છે, તો એમાં ઘણી બધી વસ્તુઓ લાઇફસ્ટાઈલની અને મેમરીઝની પણ હોય. જ્યારે અહીંયા આપણે ત્યાં આવી બધી નવી નવી વાર્તાઓ રોજે રોજ મળતી હોય છે. જનરેશન ટુ જનરેશન અમુક વાર્તાઓ કન્ટિન્યુ કેરી કરવા જતી હોય, અમુક ભૂલાઈ પણ જતી હોય. આઈ થિંક આપણે જ્યારે હેરિટેજ કોન્ઝર્વેશનની વાત કરીએ અથવા હેરિટેજ સિટીની વાત કરીએ ત્યારે આ બધી સ્ટોરીઝનું બહુ જ મહત્ત્વ હોય છે. જેમ કે આજે આપણે ભેગા થયા છે રાણીના હજીરામાં, તો રાણીના હજીરાને લગતી ઘણી બધી વસ્તુઓ છે જે આજે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. અને આજે આ જગ્યા જે છે થ્રાઇવિંગ માર્કેટ સ્પેસ તરીકે છે. જ્યારે આર્કિટેક્ચરલી જોઈએ તો ઇટ ઇઝ અ વેરી પ્લેન એન્ડ કામ બિલ્ડિંગ, પણ આસપાસની સ્ટોરીઝથી ઇટ ઇઝ વેરી લાઇવલી. Community spaces of Ahmedabad hold a plethora of stories within them. A few of these tales also talk about the foundation of this city, its people, and their entrepreneurial spirit. અમદાવાદનો ઇતિહાસ, અમદાવાદનું એમ કહેવાય છે કે પહેલાં એનું નામ આશાવલ હતું, પછી કર્ણાવતી થયું, પછી અહમદાબાદ થયું. આશાવલનું એવું કહેવાય છે કે આ બધી ઘણી દંતકથાઓ છે જેનો આપણને કોઈ પ્રમાણભૂત દસ્તાવેજો નથી મળતા, પણ દંતકથાઓ એવી છે કે આશાવલ નામનો એક ભીલનો રાજા હતો. એ ભીલના રાજાઓનો અહીંયા વસવાટ હતો નદી કિનારે. એવું કહેવાય છે કે અહીંયા જે આપણા અમદાવાદમાં અત્યારના આસ્ટોડિયા દરવાજા છે ત્યાં એક આશાવલનો ટેકરો છે અને તેને મૂળ સ્થાન તરીકે આશાવલના મૂળ સ્થાન તરીકે જાણવામાં આવે છે. પછી એનું નામ ચેન્જ થઈને કર્ણાવતી થયું. એવી બે ત્રણ લોકકથાઓ છે કે પાટણના રાજ એટલે કર્ણદેવે જ્યારે એમનો રોજનો પહેરેદાર રોજ અમદાવાદ આવતો અને નદી કિનારે રાત રોકાતો અને ત્યાં તેમને આશાવલની પુત્રીને જોયા અને તેના રાજા પાસે વખાણ કર્યા કે અત્યંત સુંદર એટલે એકદમ રૂપરૂપના અંબાર જેવી છે. એનું નામ ક્ષિપ્રા હતું અથવા તો અસની હતું. અને તે જોઈને એવી દંતકથા છે કે રાજાને એના પ્રત્યે પ્રેમ થઈ ગયો અને તેને લીધે થઈને એમને આશાવલની જગ્યાએ કર્ણાવતી નામનું નગર વસાવ્યું. પણ આ એક દંતકથા છે, એના કોઈ પ્રમાણભૂત આપણને મળતા નથી. અને ત્યારબાદ દંતકથા પ્રમાણે 1411માં અમદાવાદના શહેરનો ફાઉન્ડેશન સ્ટોન એટલે કે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પેલી એક કહેવત છે એના અથવા તો એક સ્ટોરી છે કે ભાઈ અહમદ શાહ બાદશાહે જ્યારે એક સસલાને કૂતરાની પાછળ ભાગતા જોયું
ત્યારે એમને થયું કે જો આ નદીના પાણીમાં જ આટલું બધું શૌર્ય છે તો પછી અહીંયા જે લોકો હશે અથવા તો આશાવલમાં જે લોકો હતા એ કેટલા બહાદુર હશે. કે જબ કુત્તે પે સસ્સા આયા તબ અહેમદ શાહ ને શહેર બસાયા. તો આ કહેવત આપણે જોઈએ ને તો આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળે છે આ કહેવત, અને આ કહેવતના આધારે આપણે બાળકોને જુદી અથવા તો આવનારી પેઢીને કહી શકીએ છીએ કે અમદાવાદ શહેરની સ્થાપના કેવી રીતે થઈ. તો એની પાછળ આ એક કહેવત પણ બહુ પ્રચલિત છે અને બહુ જ પાયાની ગણી શકાય. Some legends about the city hold true to their authenticity and are memorialized through built spaces. ત્રીજું માણેકનાથ નામનો બાવો, એવું કે આ તો દંતકથા છે. આ બધી દંતકથાઓ છે. એ કહે છે કે અમદાવાદનો કોટ બનતો હતો જ્યારે મોગલ બાદશાહ બનાવતા હતા ત્યારે એમ કે માળામાં મણકા બનાવે અને રાત્રે મણકા તોડી નાખે તો કોટની દિવાલો પડી જાય, અને એના પરથી માણેકનાથ બાવાના નામ પરથી માણેક ચોક નામ પડ્યું. રાજા ખૂબ હરી થાકીને વિચારે છે કે આવું કેમ કરશું, તો તેને જાણવા મળે છે કે માણેકનાથ બાબા કરીને જે સંત પુરુષ છે, દૈવી પુરુષ છે, તેમના શક્તિઓ દ્વારા આવું થઈ રહ્યું છે. તો તે બાબાને મળવા આવે છે માણેકનાથ બાબાને, અને એમને બહુ જ સન્માનથી યુક્તિપૂર્વક એમને જણાવે છે કે બાબા હું તમારી શક્તિઓ અદ્ભુત છે અને હું તમારી શક્તિઓને હું ખરેખર માન આપું છું, પણ તમે મને જો એવો ચમત્કાર કરી બેસાડો કે આ જે હું એક લોટો લાવ્યો છું તેની સાથે એનું નાચું પણ છે, તો તમે લોટાના મોંમાંથી અંદર જઈ અને નાચામાંથી બહાર નીકળો તો હું તમને જાણું કે તમારી શક્તિઓ ચમત્કારિક છે ને દૈવિક છે. બાબાને રાજાના કપટનો ખ્યાલ ના આવ્યો અને તે લોટામાં ઉતરી ગયા, અને રાજાએ પછી તુરંત લોટાનું મોઢું અને નાચાનું મોઢું બંધ કરી અને બાબાને અંદર લોટાની અંદર પૂરી દીધા. અમે હમણાં રિસર્ચ શરૂ કરેલું અમદાવાદની ક્રાંતિ યાત્રા પર, તો ખાડિયા, કાલુપુર અને આ જમાલપુર વિસ્તારમાં એટલા બધા લોકોએ ભારતની ફ્રીડમ સ્ટ્રગલમાં રોલ ભજવેલો, અને અત્યારે પણ ત્યાં જઈએ એટલે આસપાસના લોકો તરત કે અહીંયા જગ્યા પર અમે લોકો નાનું મેમોરિયલ બનાવ્યું છે. માર્બલની નાની તકતી હોય કે જેમાં લખ્યું હોય કે શહીદ ફલાણા વ્યક્તિ આ તારીખે અહીંયા શહીદ થયેલા. આ તો એ લોકોની સ્ટોરીઝની વાત કરી. આવી કેટલી બધી વસ્તુઓ છે જેનું પ્રાઇડ અને હેરિટેજ જે છે આપણી સાથે લિવિંગ છે ઓલ્ડ સિટીમાં. એટલે ઇટ ઇઝ નોટ ઓનલી અબાઉટ બિલ્ડ હેરિટેજ બટ ઓલ્સો અબાઉટ ધ પીપલ. અહેમદ શાહે કાંકરિયા તળાવનું ખોદકામ કરાવ્યું, એ પછી એણે હઝરતના આપણે જે હતા એમના પગલાં પડાયા હતા, તો ત્યાં કાંકરા હતા, તો કે આ તો નવું કાંકરિયું છે, અને એના પરથી એ તળાવનું નામ કાંકરિયા તળાવ પડ્યું. Ahmedabad is a land where entrepreneurship is almost a religion. Travelers' accounts dating back to the 15th century talk about the flourishing textile and trade industry of Ahmedabad. અમે અમદાવાદી, પહેલા મિલનું ભૂંગળું બોલે પછી પોકારે કુકડો, સાયકલ લઈને લોકો દોડે રળવા રોજીનો ટુકડો. મશરૂમ પણ એ વખતના અમદાવાદનું મશરૂમ ખૂબ વખણાતું હતું. મશરૂમ માટે એમ કહેવાય કે મશરૂમ બનાવવા 36 લોકોના હાથમાંથી પાસ થતું. 36 લોકો એટલે 36 પ્રકારની પ્રયોગ, એટલે 36 પ્રકારની પદ્ધતિથી મશરૂમ બનતું. અને તેની અંદર પણ એક જોવાની વસ્તુ એ છે સુંદર કે દરેક કોમના લોકો એમાં કામ કરતા. એટલે આ રીતે એ પણ જોઈ શકીએ છીએ આપણે કે એમાં એક કોમ્યુનિટી જ કામ કરતી અને બીજી કોમ્યુનિટી કામ નથી કરતી એવું નહોતું. એમાં દરેક કોમ્યુનિટી સુમેળે સંપથી આનું કામ કરતી હતી. કે જે અમદાવાદના રગે રગમાં છે કે ભાઈ અમદાવાદમાં કેટલા કોમ્યુનિટી સંપ છે અને સંપથી કામ કે લોકો રહેવાના છે.
પબ્લિશર્સ, ખાસ કરીને ગાંધી રોડ અને ફર્નાન્ડીસ બ્રિજની નીચે જેટલા બધા પબ્લિકેશન હાઉસીસ છે, એ લોકોએ અહીંયા જ્યારે પબ્લિકેશનનું કામ શરૂ કર્યું, અમદાવાદ વોઝ વેરી મચ કનેક્ટેડ ટુ ધી કલ્ચર ઓફ મૂવી મેકિંગ, ધી કલ્ચર ઓફ આર્ટ, પેઇન્ટિંગ્સ, અને એના પર જે પુસ્તકો લખાયા છે એના માટે પણ અમદાવાદના લોકોનો જે કન્ટ્રીબ્યુશન છે એના વિશે લોકોએ વાત કરી હતી. એટલે દેર ઇઝ મચ મોર દેન બિલ્ડિંગ એન્ડ બિલ્ડ હેરિટેજ વિચ ઇઝ પાર્ટ ઓફ અવર કલ્ચર. These tales of courage, magic, hope, and resilience have been sailing through the streets of Ahmedabad for centuries to become a part of the collective consciousness of this city. And even if each person has a different version of the story, they are all equally valid, because that is how stories are. It is less important to know which one is true, and better to know what each story tells you about the city. તમને એમ થશે કે આ મેં બધી વર્ણન કર્યું, મેં દરેક વખતે મેં કીધું કે આ બધી દંતકથાઓ છે, દંતકથાઓ છે, આ વાર્તાઓ છે. તો વાર્તાઓનો શું ઉપયોગ? વાર્તાઓ એકચ્યુઅલી આ દંતકથાઓ છે, પણ એમાં આપણે પૂરતા એના દસ્તાવેજ નથી, એટલે આપણે એના મૂળભૂત રીતે એને દસ્તાવેજ તરીકે સ્વીકારી ના શકીએ. પરંતુ સાથે એ પણ છે કે દંતકથાનું મૂળ તો છે જ, અથવા તો એ સ્ટોરીઝની અંદર એને પોઈન્ટનો ઉલ્લેખ અને એની ઓથેન્ટિસિટી તો દરેક જગ્યાએ આવે જ છે. જેમ કે માણેકનાથ બાબાની આપણે વાત કરી તો અત્યારે માણેક ચોકમાં માણેકનાથ બાબાનું મંદિર અને માણેક ચોક હયાત છે. તો આ વાર્તા કેવી અને એ પણ જુદી જુદી કેવી, જુદી જુદી રીતે કેવી, જુદા જુદા વિષયને ધ્યાનમાં રાખીને કેવી, તો એ પણ એક માહિતી પહોંચાડવાનું, એક પેઢીથી બીજી પેઢી સુધી વાર્તા દ્વારા માહિતી પહોંચાડવાની, જાણકારી પહોંચાડવાનું એક માધ્યમ છે. The World Heritage of Ahmedabad is not renowned only for the monumental architecture but also the architecture of day-to-day life and the Gujarati traditional settlement pattern, the lifestyle and living which is part of heritage, which is a subject which is beyond the terms of say preservative approaches of conservation. એક મોજીલું શહેર છે, એક મસ્તી ભર્યું શહેર છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ બહારથી, ગામડેથી, વિદેશથી, ગમે ત્યાંથી આવે, પણ એ અહીંયા આવીને એવું અજાણ્યું મહેસૂસ નથી કરતું કે હું કોઈ અલગ જગ્યાએ આવી ગયો છું. અહીંયાના લોકો, અહીંયાનું વાતાવરણ ભીડભાડ ભરી જરૂર છે, અહીંયા બહુ ટ્રાફિક થાય છે, બહુ જ ભીડ દેખાય છે, પણ એ ભીડમાં તમે ક્યારેય એકલા નહીં પડો. એટલું સુંદર અને એટલું માયાળું. જેમ કે અમારે ગુજરાતીમાં એક પંક્તિ છે, આપણા મલખમાં માયાળું માનવી, માયા મૂકીને ક્યાં જાઓ છો મારા મહેરબાન. એવું જ રંગીલું અને એવું મસ્તી ભર્યું આ શહેર છે અમદાવાદ. અને કેમ છો કાકાથી લઈને કેમ છો માસી સુધી તમે કોઈને પણ બોલાવો, તમારી એક મિત્રતા થઈ જશે, ભલે તમે ગમે ત્યાંથી આવ્યા હોય. એટલે એક કહેવાય ને કે એક લાગણી અને એક પ્રેમ ભર્યું શહેર છે તો એ અમદાવાદ છે. ભીડભાડમાં પણ શાંતિ આપે એવું શહેર છે આ. અમદાવાદ શહેરમાંથી ઘણું બધું પ્રાપ્ત થયું છે, અમદાવાદ શહેરમાંથી ઘણું બધું જાણવા મળ્યું છે. અને અમદાવાદની એક વિશેષતા છે કે પાક્કો અમદાવાદી, જે અમદાવાદમાં જન્મ્યો હોય ને પાક્કો અમદાવાદી.